આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર પંચમહાલથી અમારા બ્યુરો રિપોર્ટ ભાવિનભાઈ પરમારની સાથે. ગોધરા તાલુકાના નવા વલ્લભપુર વાડીની સ્થાનિક સમસ્યાઓની આપ દ્વારા રજૂઆત કરવામાં આવી. વર્ષોથી બનાવેલું આરોગ્ય કેન્દ્ર બંધ હાલતમાં સાડી ઝાકરા ઉગી ગયા. 1996 થી વીજળીના થાંભલા રોપ્યા છે પણ વીજળી ચાલુ નથી થઈ. પંચમહાલ જિલ્લા પ્રમુખ દિનેશ બારૈયાએ આમ આદમી પાર્ટીના કાર્યકરોની લોકસંપર્ક કરવા અને લોકોની સામૂહિક સુખાકારીના લાભોથી વંચિત રહેતી સમસ્યાઓને જાણવા અને તેની રજૂઆત કરવા કાર્યકરોને જણાવ્યું, જેથી પાર્ટીના કાર્યકરો જિલ્લાના વિવિધ ગામોમાં વિસ્તારોમાં મુલાકાત લઈ રહ્યા છે અને ગામોની સ્થાનિક સમસ્યાઓને જાણવા લોકસંપર્ક કરી રહ્યા છે અને તે સમસ્યાઓને ઉકેલવા સંબંધિત તંત્રને રજૂઆત કરે છે. આ સંદર્ભમાં ગોધરા તાલુકાના નવા વલ્લભપુર વાડી ગામની મુલાકાત લેવામાં આવી, ત્યારે ગામમાં આરોગ્ય પાણી અને વીજળીની સમસ્યા અંગે લોકોએ જણાવ્યું. છેલ્લા ઘણા વર્ષોથી ગામમાં આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે પણ અત્યારે આ બંધ હાલતમાં છે, ત્યાં સાડી ઝાકરા ઉગી ગયા છે, આ આરોગ્ય કેન્દ્રનો ઉપયોગ થતો નથી. બીજી સમસ્યા, ગામના એક ફળિયામાં નાયક સમાજની લગભગ 100 ઘરોની વસ્તી છે અને લોકો વસવાટ કરે છે, ત્યારે વર્ષ 1996 થી વીજળીના થાંભલા નાખવામાં આવ્યા છે પરંતુ હજુ સુધી વીજળીના વાયરો લાઈન આપવામાં આવી નથી, તેથી અહીં લોકો આજે પણ વીજળીના લાભોથી વંચિત છે. તેમજ પાનમ કેનાલનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી એ બાબતે પણ લોકોએ રજૂઆત કરી. બ્યુરો રિપોર્ટ, એચબીએન ટીવી ન્યૂઝ, રમેશ સત્યની સાથે. નમસ્કાર, દિનેશભાઈ બારિયા, જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી પંચમહાલ. આજરોજ શહેરા તાલુકાના નવા વલ્લભપુર વાડી ગામે આમ આદમી પાર્ટીના કાર્યકરોની એક મુલાકાત થઈ અને સ્થાનિક લોકોની સાથે કેટલીક સમસ્યાઓ બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી, ત્યારે સ્થાનિક લોકોએ જણાવ્યું કે આ ગામની અંદર ઘણા સમયથી આરોગ્ય કેન્દ્ર એટલે કે આયુષ્યમાન ભારત હેઠળ એક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે પણ ત્યાં નથી કોઈ સ્ટાફ, નથી કોઈ સુવિધા અને જ્યારથી પણ આ આરોગ્ય કેન્દ્રનું બિલ્ડિંગ મકાન બન્યું છે ત્યારથી એક કોઈ પણ શરૂઆત કરી નથી, ખંડેર હાલત થઈ ગયું છે. આજુબાજુ ઝાડી ઝાંખરા અને બધું ઉગી નીકળ્યું છે, બિલકુલ ખંડેર અવસ્થામાં આ બિલ્ડિંગ અત્યારે દેખાઈ રહ્યું છે. બીજી એક સમસ્યા એ પણ વાત કરી કે વાડી ગામની અંદર એક નાયક ફળિયાની અંદર 1996થી વીજળીના પોલ નાખવામાં આવેલા છે, થાંભલા ઊભા કરવામાં છે પણ ત્યાં હજુ પણ વીજળીના વાયરો નાખ્યા નથી અને વીજળી એ ફળિયાની અંદર આપવામાં નથી આવી. એટલે ઘણા વર્ષોથી આ જે નાયક ફળિયાની અંદર લગભગ 100 ઘરોની વસ્તી છે ત્યાં આજે પણ વીજળીથી વંચિત લોકો આજે છે અને અંધારામાં જીવન જીવી રહ્યા છે. સાથે સાથે ગામ લોકોએ પણ સમસ્યાની વાત કરી કે અમારા ગામની અંદર પાનમ કેનાલ માટે જે સિંચાઈનું જે પાણી છે પૂરતા પ્રમાણમાં નથી આવતું, એટલે આ સ્થાનિક સમસ્યાઓ જે વાત જે છે એ ગામ લોકોએ આમ આદમી પાર્ટીના કાર્યકરોને જણાવી અને તેથી આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આજરોજ માન્ય જિલ્લા કલેક્ટર સાહેબશ્રી, શહેરા તાલુકા મામલતદાર સાહેબશ્રી, આરોગ્ય અધિકારીશ્રી તેમજ પાણી પુરવઠા સિંચાઈ યોજનાના કાર્યપાલકશ્રીને આજરોજ લિખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે આ સમસ્યાઓની વહેલી તરીકે નિરાકરણ લાવવામાં આવે, ઉકેલવામાં આવે અને એ બાબતની આજરોજ સ્થાનિક પ્રશ્નોની રજૂઆત આમ આદમી પાર્ટી પંચમહાલ જિલ્લાના કાર્યકરો દ્વારા કરવામાં આવી છે. ઓકે, નમસ્કાર.